ગુજરાત પ્રદેશ વાલ્મીકી ધર્મ સમાજના પ્રભારી શ્રી અજયભાઈ સોલંકી તેમના જન્મદિવસની ઉજવણી ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના દિવ્યાંગ બાળકો સાથે ઉજવ્યો હતો. ઘણી મોટી સંખ્યામાં વાલ્મીકી ધર્મ સમાજના લોકો હાજર રહ્યા હતા. મારું નામ અજયભાઈ સોલંકી, સુરત મહાનગરપાલિકા એસનિલ સેક્રેટરી અને ગુજરાત પ્રદેશ વાલ્મીકી ધર્મ સમાજના પ્રભારી. આજે બર્થડેનો કાર્યક્રમની પસંદગી ઉતારી વિકલાંગ બાળકોની શાળા એવા કનુભાઈ ટેલરના જે સમાજને ગર્વ આપનાર કનુભાઈ ને તેમણે જે વિકલાંગ બાળકોની શાળાની પસંદગી ઉતારી અને વર્ષોથી વિકલાંગ બાળકોની સેવા અને એમની સ્કૂલના અંદર એમણે જહેમત ઉઠાવી અને આજે સારી પ્રગતિના પંથે કનુભાઈ આગળ આવ્યા છે, એમને હું આજના સમયે મારી બર્થડે નિમિત્તે એમને લાખ લાખ અભિનંદન આપું છું, કોટી કોટી વંદન કરું છું. અને આ મારી પસંદગીનું કારણ જ એક છે કે વિકલાંગ બાળકો છે. હું બહાર બર્થડે ઉજવું કે બહાર મારી કોઈપણ જાતની પ્રગતિ કરું તો હું એમ ના કેમ વિચારું કે મારા બાળકોના હું દર્શન કરું. આવા દર્શન મને ક્યારે મળે? વિકલાંગ બાળકોની સેવા કરવાનો મને ક્યારે મોકો મળે? તો એ મોકોના અનુસંધાનમાં હું અહીંયા ઉપસ્થિત છું. સાથે સાથે હું વાલ્મીકી સમાજમાંથી આવું છું, જે સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી જ્યારે બી અમારા સમાજની અંદર નોકરી કે પછી કોઈપણ જાતની તકલીફ હોય તો આ તકલીફને દૂર કરું અને એમના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવા માટે હું ઉપસ્થિત રહું છું. જ્યારે જ્યારે કામદારોની જરૂર પડે છે, જ્યારે જ્યારે સમાજની જરૂર પડે ત્યારે જ્યારે હું ત્યાં હાજર થઈને હું પ્રશ્નોનો નિકાલ માટે હું નિવારણ લાવું છું. ભારતીય મધુર સંઘ એટલે સુરત મહાનગરપાલિકા મધુર સંઘના ઉપપ્રમુખ સંજયભાઈ સોલંકી. આજરોજ અજયભાઈ સોલંકી જેઓ ખરેખર કામદારોના પ્રશ્નો માટે સતત લડતા આવેલા છે ઘણા વર્ષોથી, એમની સેવાને બિરદાવું છું. તેઓએ જે નિર્ણય લીધો, તેઓએ જે એક દિવ્યાંગ બાળકોની સ્કૂલમાં એમણે જે બર્થડે ઉજવવાનો નિર્ણય લીધો એનો ખૂબ હૃદયથી આવકારું છું. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને એમના આ નિર્ણય ખરેખર દિવ્યાંગ બાળકો પ્રત્યેની એમની એક સારી સહાનુભૂતિ પણ કહી શકાય, લાગણી કહી શકાય. આજે આ જગ્યાએ ઉપસ્થિત રહી અમે સૌ પણ એક ગર્વની લાગણી અનુભવીએ છીએ. અજયભાઈને હું હૃદયથી મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેઓ દીર્ઘાયુ, આયુષ્ય ભોગવે, સ્વસ્થ તંદુરસ્ત રહે એવું એમને શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય. મારું નામ બાબુભાઈ ડાયાભાઈ સુરતી છે. હું ભારતીય
ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાનો ઉપપ્રમુખ છું, ભારતીય મજદૂર સંઘનો ઉપપ્રમુખ છું અને ભાજપ સફાઈ કામદાર સેલનો સહકર્નિર્ણર છું. આજે અજયભાઈ એ સોલંકીની બર્થડે નિમિત્તે આજે અજયભાઈની ઉંમર 56 વર્ષની થઈ છે અને ને ખરેખર અજયભાઈએ જે વિકલાંગ બાળકો સાથે જે આજે એમની બર્થડે ઉજવવાનો જે ખરેખર નિર્ણય કર્યો એ ખરેખર અજયભાઈ અભિનંદનના પાત્ર છે. કારણ કે બર્થડે તો બધા કરતા જ હોય, પોતાના ઘરે કરતા હોય, હોટલોમાં કરતા હોય, મોટી મોટી પાર્ટીઓમાં કરતા હોય, પણ જે અજયભાઈએ જે વિકલાંગ બાળકો સાથે જે ખરેખર આ બર્થડે ઉજવવાનો નિર્ણય કર્યો એ બાબતમાં હું અજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે અજયભાઈ સુરત મહાનગરપાલિકા મજદૂર સંઘ યુનિયનમાં બી સમાજના ને કર્મચારીના કામદારના પ્રશ્નો માટે ખરેખર સતત ચિંતિત છે અને કામદાર કર્મચારીના પ્રશ્નો માટે સતત લડતા રહીને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવે છે અને અજયભાઈનો આ જે નિર્ણય છે એમને ખરેખર અભિનંદનના પાત્ર છે. ભારત માતા કી જય. મારું નામ ઇન્દુબેન સંતોષ સોલંકે. હું પારધી મહાસંઘની આદિવાસી પારધી મહાસંઘની ગુજરાત પ્રેસિડેન્ટ છું અને એક શિક્ષિકા પણ છું. મને ખરેખર મારું તો એમ આખું જીવન બાળકોની અંદર જ ગયું છે, પણ આજે આ અજયભાઈ સોલંકીનો બર્થડે છે અને તે નિમિત્તે એમને આ વિકલાંગ બાળકોની સ્કૂલ ચોઈસ કરી તે બદલ ખરેખર દિલથી એટલો બધો આનંદ થાય છે કે આવું સ્થળ એમને નક્કી કર્યું કે જ્યાંની આપણે કંઈ ગણતરી ન કરી શકીએ એનો જે આશીર્વચન આપણને મળે એ બહુ અનમોલ છે, એની ગણતરી આપણે ના કરી શકીએ. પરંતુ આ બાળકોની અંદર આ બાળકોની વચ્ચે આ બાળકોને ભોજન તથા બધી સુવિધા આપીને જે બાળકોની વચ્ચે રહીને એમને પોતાનો બર્થડે સેલિબ્રેટ કરવાની જે ચોઈસ કરી છે એ ખરેખર વખાણ કરવા જેવી છે. કારણ કે આપણે કોઈ પણ પાર્ટી કે કોઈ પણ મિત્રોની અંદર આપણે આપણો બર્થડે મનાવીએ છીએ, ઘણો ખર્ચો થઈ જાય છે, પણ ત્યાં તો ખાલી આપણે એક એન્જોયમેન્ટ કરીએ છીએ. પણ ખરેખર આ વિકલાંગ બાળકોની અંદર એમની વચ્ચે રહીને જે બર્થડેનું સેલિબ્રેશન અજયભાઈ કરી રહ્યા છે એ દરેક વ્યક્તિને પ્રેરણાદાયક છે અને દરેકે બોધ લેવા જેવું છે કે આપણે આપણા જીવનની જે ખુશી છે, આપણા જીવનના જે સારા પલ છે એ કયા કયા ઠેકાણે એન્જોય કરી શકીએ છીએ તે બદલ હું ખરેખર અજયભાઈની આભારી છું. મને અહીંયા આમંત્રિત કર્યું અને આવા સારા પ્રસંગમાં મને એક લાભ લેવાનો ચાન્સ મળ્યો તે બદલ હું ખરેખર અજયભાઈ તથા કનુભાઈ ટેલર અને બાળકોની આભારી છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.